नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विषय संस्कृत અને વિષય છે આપણે અભ્યાસ 4 જે વ્યાકરણ આપણે આજે ભણવાના છીએ, બરાબર, જેનું નામ છે કૃદંત પરિચય, બરાબર. અભ્યાસ 4 નું નામ છે કૃદંત પરિચય. કૃદંત આપણે 9મા માં સંબંધક ભૂતકૃદંત અને હેતવર્થ ભૂતકૃદંત એ 9મા ધોરણમાં આપણે શીખી ગયા છે, પણ 10મા માં પણ એક પૂછાય જ છે, બરાબર. તો તમે ભૂલી ન ગયા હશે, થોડું થોડું યાદ આવશે આજે હશે, આપણે ફરીથી જોઈ લઈએ, તમને ચલાવે મેડમ એટલે યાદ આવી જશે, બરાબર. પ્લસ અહીંયા આપણે 3 બીજા જોવાના છે, કર્મણી ભૂતકૃદંત, કર્તરી ભૂતકૃદંત અને હેતવર્થ વિદ્યાર્થ ભૂતકૃદંત. કુલ 5 કૃદંતો છે, બરાબર. એ એક ગુણ ના આવશે, ખાલી એના પ્રત્યે આપણે યાદ રાખવાના છે. આ છે આ પ્રત્યે કહેવાય, એ પ્રત્યે ખાલી યાદ રાખવાના છે, એટલે આપણો એક ગુણ જાય નહીં, કશું કરવાનું નથી, એકદમ સરળ. એ કૃદંતની ખાલી જગ્યા પૂછાશે તો આપણને આવડવું જોઈએ. આપણે 9મામાં શીખ્યા છે કેવી રીતના સવાલ પૂછાય એ પણ આપણે ખબર જ છે, બરાબર ને. એટલે આપણે જોઈએ તો પહેલો કૃદંત છે સંબંધક ભૂત કૃદંત, બરાબર, જેમાં 3 પ્રત્યય આવે, ત્વા, ય અને ત્ય. તો અહીંયા આપણે એમાં જો આ સંબંધક ભૂત કૃદંત આ પ્રત્યય છે 3, આ જ ખાલી યાદ રાખો, બરાબર, એટલું ખાલી યાદ રાખવાનું છે. એક્ઝામ્પલ છે, વિનીતા ભોજનમ કૃત્વા વિદ્યાલયમ ગચ્છતિ, બરાબર. એનો અનુવાદ શું થાય, તો વિનીતા નામની કોઈ છોકરી કન્યા છે, બરાબર, શું કરે છે, તો ભોજનમ કૃત્વા, ભોજન કૃત્વા એટલે કરીને, વિદ્યાલયમ, વિદ્યાલય એટલે શાળા, પાઠશાળા, ગચ્છતિ એટલે જાય છે. અહીંયા એનો ગુજરાતીનો પ્રત્યય લાગે ને, બરાબર, એટલે કૃત્વા થયું. આ કૃત્વા એ શું છે, કૃદંત છે, બરાબર. પરીક્ષામાં તમને કૃદંત ઓળખાવો એમ આવે તો એક વાક્ય આપેલો છે આ રીતના, બરાબર, અને જ્યાં કૃદંત થશે એની અંડરલાઈન લખી લેશે આ રીતના, આ સવાલ છે, અને બાજુમાં લખશે કૃદંત પરિચય કરાવે, અને નીચે સંબંધક ભૂતકૃદંત, હેતવર્થ ભૂતકૃદંત અને વિદ્યાર્થ ભૂતકૃદંત એમ 3 અક્ષર આપેલા હશે, તો આપણને ખબર હોવી જોઈએ કે અહીંયા કયો પ્રત્યય છે, ત્વા. તો ત્વા, ય અને ત્ય કયા કૃદંતમાં આવે, તો એ આવે સંબંધકમાં. એટલે આને કયો પ્રત્યય લે, ગુજરાતી ને, જ્યારે ગુજરાતીમાં અનુવાદ કરવાનો આવે ને આપણે, તો આવી રીતના કૃદંતનો ઉપયોગ થયેલો હોય તો આપણને ખબર હોય કે આને ને પ્રત્યય લાગે છે. એટલે અહીંયા અનુવાદ કરીએ ખાલી લખવાની પદ્ધત બદલાય છે, પણ અર્થમાં કોઈ ફેરફાર થયો નથી. વ્યાકરણની ભાષામાં લૌકિક ભાષામાં છે, જો વિનીતા ભોજનમ કરોતિ શું થાય છે, તો વિનીતા ભોજન કરોતિ એટલે કરે છે, વર્તમાન થયું. તત એટલે પછી વિદ્યાલયમ ગચ્છતિ શાળામાં જાય છે, બરાબર, અહીંયા કરે છે અને પછી શાળામાં જાય છે, અહીંયા કરીને શાળામાં જાય છે, એટલે બે ક્રિયા થાય, તેમાં જે એક ક્રિયા એ ગૌણ બની જાય, કરીને પછી શાળામાં ગઈ, બરાબર, અહીંયા કરે છે અને શાળામાં જાય છે, અર્થ બંનેનો એક જ થયો. ટૂંકમાં શું, ભોજન કરે છે પછી શાળામાં જાય છે. કૃદંત આવે ત્યારે ભૂતકાળમાં થઈ ગયું અને પછી જે ક્રિયા કરે એ જ કરે છે, આ થયું. આ જે છે બ્લેક ઓપ્શનમાં જે લખેલા છે એ બધા કૃદંત વાળા છે, અને બ્લુ એ સાદા વાક્યો છે, બરાબર. એ રીતે જો છાત્રા હા એટલે છાત્રા હા, ખાલી એક છાત્ર હોય તો શું કહેવાય, આપણને ખબર હોવી જોઈએ ને, આપણે 9મામાં શીખ્યા હતા. આ ખાલી એક જ છાત્ર છે, એક છાત્ર તો શું કહેવાય, વિદ્યાર્થી, બરાબર. પછી છે છાત્રા, જેમાં વિસર્ગ ન હોય એ શું કહેવાય, વિદ્યાર્થીની, અને વિસર્ગ આવે છાત્રા હા તો શું થઈ જાય, બહુ વચન વિદ્યાર્થીઓ, એટલે સંસ્કૃતનું સમૃદ્ધિ ભાષા છે ને, આ પણ
खाली विद्यार्थी आ विद्यार्थी नी और आ क्या विद्यार्थी ओ तो ये बहुवचन थे क्यों विद्यार्थियों सरस्वती स्मृत्वा सरस्वती माता ने स्मृत्वा बराबर स्मृत्वा ऐसे थे क्यों तो आ गया यहाँ पर तो आ स्मृत्वा के याद करी ने पुराणम पठन्ति पुराण वाचे छे बहुवचन छे कर्ता એટલે ક્રિયાપદમાં પણ બહુવચન મુકાયું તીતઃ અંતિ બરાબર એટલે વિદ્યાર્થીઓ સરસ્વતી માતાને યાદ કરીને પુરાણ વાંચે છે આ થઈ ગયું આ કુદંતવાળ વાક્ય છે આપણું પછી જો સાધુ વાક્યમાં શું છે છાત્ર અને વિદ્યાર્થીઓ સરસ્વતી માતાને સ્મરંતિ ને યાદ કરે છે વર્તમાન તત્પશ્ચાત ત્યારબાદ પુરાણમ પઠન ધ્યાન છે એટલે પુરાણ વાંચે છે યાદ કરે છે પછી વાંચે છે આ યાદ કરીને પુરાણ વાંચે છે અર્થ બદલાય નથી તો ત્વા આવ્યો ભૂતકાળની ક્રિયા બની ગઈ ત્વા આવે એટલે કુદન બને સંબંધક ભૂત કુદન એટલે ત્રીજું છે ભક્ત એટલે ભક્ત મંદિરમ ગત્વા મંદિરમાં જઈને ઈશ્વરમ ભજતિ ભગવાન ને ભજે છે તે આવ્યો વર્તમાન છે ને વર્તમાન એટલે ભજે છે બરાબર અહીંયા કયો છે કુદંત આકામાં કોઈક વાર એક્ઝામમાં છે ને તમને જે કુદંત કરો વાક્યમાં રેખા અંડરલાઈન ન કરી હશે તેમ બોર્ડમાં પણ મળે આપણે સ્કૂલમાં એક્ઝામ લેવાય તો આપણે ટીચર કે સર હોય છે તે આપણને સુધારા વધારા કરવા આપે પણ બોર્ડમાં કોઈ આવતું નથી એટલે જેવું સેન્ટેન્સ વાંચો એટલે તમને આઈડિયા આવી જવું જોઈએ અહીંયા કયો કુદંત છે ભક્ત મંદિરમાં જઈને ઈશ્વરને ભજે છે થઈ ગયા તો આ કુદંત બન્યો ગત્વા તો આ પ્રત્યય લાગ્યો તો સાદા વાક્ય શું કે છે ભક્ત મંદિરમાં જાય છે અનંતર ત્યારબાદ ઈશ્વરને ભજે છે અર્થો તો બંને સેમ જ થયા ખાલી કુદંત કોને કહેવાય કઈ રીતના એટલો ખ્યાલ આવ્યો એટલે પરીક્ષા ફરી કહું છું આ એક વાક્ય હશે બરાબર એના નીચે ત્રણ આન્સર આપ્યો હશે એ ત્રણ આન્સરમાં આપણને ખબર ત્વા પ્રત્યે ક્યારે લાગે તો ત્વા ય અને ત્ય એ ક્યારે લાગે સંબંધક ભૂત કુદંતમાં લાગે એટલે અહીંયા આ કુદંત કયો બને સંબંધક ભૂત કુદંત સમજાઈ ગયું ખાલી આટલું યાદ રાખજો એ ગુણ છે થઈ ગયું સંબંધક ભૂત કુદંત તો આ વાક્યને અનુસરીને હવે માત્ર આપણે વાક્યને આપણે જરૂર નથી માત્ર આપણે જે ઉદાહરણ છે એ જ યાદ રાખજો બરાબર તો ઉદાહરણ માત્ર જોઈએ આ આપણે જોયા ત્વા બરાબર અહીંયા હું લખું છું બરાબર તો અહીંયા જો આ ત્વા વાળા છે તો અહીંયા ત્વા વાળા ત્વા લખું ય ના લખું અને ત્ય ના લખીશ બરાબર એટલે એક્ઝામ્પલ તમને ખબર પડી જશે ચલો હવે એક્ઝામ્પલ છે તે આપણે જોઈએ તો ત્વા પ્રત્યયવાળા બરાબર તો ત્વા આપણે જે પુસ્તકનું ચેપ્ટર આવે છે એમાં શબ્દાર્થ આપણે ત્યાં કુદંત જે ચોપડી પુસ્તક મળે ત્યાં કુદંતના પરિચય પણ આપ્યા હશે જ એટલે જોશો એટલે ખ્યાલ આવે છે ત્વામાં કયા કયા ત્યાં ત્વા આવે તો જુઓ દૃષ્ટવા થયું આ ઉદાહરણ છે દૃષ્ટવા આવ્યું પછી બીજું જોઈએ તો ઉક્તવા બરાબર કૃત્વા કરીને ઉક્તવા એટલે કહીને દૃષ્ટવા એટલે જોઈને બરાબર આ ત્વા વાળા પ્રત્યય બરાબર પછી આપણે જોઈએ તો આ પછી કહે છે ય આ એક પ્રત્યય થયો બીજો કયો છે ય બરાબર તો ય વાળા જોઈએ ય માં છે નિષ્ક્રમ્ય બરાબર એટલે બહાર નીકળી ને પછી
समा कर्ण समा कर्ण बराबर एना पछी आपणे जोईए तो प्र विचार बराबर विचार करीने समाकर्ण सांभळीने ने प्रत्यय आव्यो पछी आपणे लईए त्य प्रत्यय बराबर त्य आव्यो चलो त्य ना उदाहरण आपणे आ गत्य आवी ने बराबर बीजो पुट प्लुत्य उदको मारी ने बराबर त्रीजु उप श्रुत्य पासे जई ने बराबर पहला त्रण त्रण उदाहरण समझे लखी दऊ छु त्रण त्रण टूंक में तमने ख्याल तो आ गया हशे હવે આ ખાલી મેં તમને જે ક્રિયાપદ છે ને કુદરતી એટલું જ લખ્યું છે બરાબર એ આખા હોય તો વાક્ય માં હશે સમજાઈ ગયું પ્રશ્ન કેમ પૂછાય ક્યારે ગયો આ એક વાક્ય છે આ વાક્યમાં આપણે જોઈએ પ્રશ્ન પરીક્ષામાં કેમ પૂછાય તે એ સમજાવ્યું છે હું તમને બરાબર હવે આવી રીતે વાક્ય હશે એક્ઝામમાં જેમ પૂછાય ને એક્ઝામમાં એ હું ખાલી કહું છું તમને એક્ઝામ્પલ एग्जाम में जब प्रश्न पूछा है क्या रीतना पूछा से एक वाक्य हे भक्त मध्यम गत्वा ईश्वरम नमति इति रुदंत परिचय या करोतु बराबर आ वाक्य नो रुदंत नो परिचय आप एम हसे और त्रण ऑप्शन आपेला हसे तमने एक में छे हेटवर्ड प्रभुत प्रदान बराबर बीजो हसे संबंधक भूत प्रदान और तीजो हसे कर्तरी भूत प्रदान बराबर आ रीतना सवाल परीक्षा में पूछायेला हसे तो तमने खबर होवी जोईए આ જ્યારે પૂછે વાક્ય આ રીતના તો ભક્ત મંદિરમાં જઈને ઈશ્વરમ ને ઈશ્વર ભગવાનને ભજે છે તો ક્યાં છે અંડરલાઈન ગત્વા તો ત્વા પ્રત્યય ક્યારે લાગે તો ત્વા ય અને ત્ય એ ક્યાં લાગે તો સંબંધક ભૂત કૃદત તો અહીંયા સંબંધક ભૂત કૃદન આપ્યો છે આપણને તો યસ અહીંયા આ સંબંધક ભૂત કૃદન આપ્યો છે એટલે આન્સર લખી નાખવાનો કે આ છે અહીંયા આ કહ્યું તમારે જોઈને તમે પછી ભૂલ કરવાની નથી સંબંધ ભૂત કૃદંત બરાબર આવી ગયો એક ગુણ એક માર્ક્સ આવી ગયો તમારો બરાબર બસ આટલું જ કરવાનું છે બીજું કશું કરવાનું નથી એક્ઝામમાં આ રીતના પરીક્ષામાં પૂછાય છે સવાલ હું તમને દસમા નવમામાં પણ એ રીતના પૂછ્યા હતા એફએ આપણે જ્યારે લેવાય ત્યારે દસમામાં તમને દસમામાં પણ તમને અત્યારે મેં અત્યારે જે હોમવર્ક સીધ આપીશ તેનો ક્વેશ્ચન આ પ્રમાણે પૂછીશ એટલે ખ્યાલ આવી જશે એટલે આ વિડીયો પરફેક્ટ જોવાનું છે તો જ તમને આઈડિયા આવશે સમજાઈ ગયું હવે મેં અહીંયા માત્ર વાક્ય જ લખ્યા અને આ સમજાવ્યા છે ઉદાહરણ દૃષ્ટવા બરાબર તો આપણે આઠમા ચેપ્ટરમાં જોઈ ગયા બરાબર ને ઉદાહરણ કે જે દુઃખ દુઃખથી ઘેરાયેલા જે દુઃખી જન છે બરાબર પીડાગ્રસ્ત જન દૃષ્ટવા દુઃખમ અનુભૂતિ કરો બરાબર દૃષ્ટવા આવી આંદોલન કરના પણ ઉક્તવા એટલે કહીને કૃત્વા બરાબર આવા જયારે વાક્યમાં આ બધો શબ્દ આવે અહીંયા જો આપણે જોઈએ આ ત્વા પ્રત્યે લાગ્યો અહીંયા ત્વા ત્વા ય ય ય ત્ય ત્ય અને ત્ય બરાબર આટલા બધા સમજ પડી ગઈ હશે કે સંબંધક ભૂત પ્રદાન કોને કહેવાય ખ્યાલ આવી ગયો છે બધાને એમ હું માનું છું ને આવી જશે ન સમજાય તો એ જ વિડીયો ફરીથી જુઓ બરાબર હવે એટલું યાદ રાખવાનું ખાલી કે સંબંધક ભૂત પ્રદાન આવે ત્વા ય અને ત્ય પ્રત્યે લાગે
અને ગુજરાતી નો એને ગુજરાતી પ્રત્યે કયો આવે ને બરાબર તો જ્યારે તમે અનુવાદ કરશો ત્યારે જો આવા વાક્ય વપરાય હશે તો તમે બરાબર વિચાર કરીને સાંભળીને બહાર નીકળીને કૂદકો મારીને પાસે જઈને અનુવાદ પણ આપણને આવે સમજી ગયા તું આ એક ઉદાહરણ આપણો અહીંયા પૂરો થાય છે જે નવમામાં આપણે શીખી ગયા છીએ હવે પછી એનો બીજો જે કુદંત છે તે શીખીશું આપણે એટવર્થ ભૂત કુદંત બરાબર ચાલો હવે આપણે સંબંધક ભૂત કુદંત શીખી ગયા એના પછી બીજો કુદંત છે એટવર્થ ભૂત કુદંત જેમાં તું પ્રત્યે લાગે તલવણો તો હોય કે ટપાલ ન હોય બરાબર તું તું અને ધૂમ એનો ગુજરાતી પ્રત્યે થાય માટે બરાબર સંબંધમાં શું થયું હતું ને પ્રત્યે અહીંયા શું થશે માટે સમજાઈ ગયા તું ચાલો તું તું ધૂમ અને માટે એટલું યાદ રાખવાનું ખ્યાલ આવ્યો ચલો એક વાર સંબંધક ને બોલીએ સંબંધક ભૂત કૃદંત ત્રણ પ્રત્યે છે ત્વા ય અને ત્ય અને ગુજરાતી પ્રત્યે કયો લાગશે ને હેત્વર્થમાં શું થશે હેત્વર્થ ભૂત કૃદંત તું તું અને ધૂમ એનો ગુજરાતી પ્રત્યે થાય માટે હવે અહીંયા જો ઉદાહરણ આપ્યા છે આપણને બરાબર તો શું છે પહેલા છાત્રાઃ પઠનાય વિદ્યાલયં ગચ્છન્તિ બહુવચન છે કર્તા અહીંયા પણ બહુવચન મૂક્યું તો શું છે વિદ્યાર્થીઓ વાંચીને શાળામાં જાય છે ય આવ્યો ય આવે તો કયો કુદંત આવે આપણે આગળ જોઈ ગયા ય આવે તો કયો કુદંત આવે સંબંધક ભૂત કુદંત બરાબર અહીંયા છે પઠી તું દા તું અસી તું બરાબર અહીંયા બધા ય લાગ્યો છે છે ને ય આવે એટલે કયો કુદંત બને સંબંધક ભૂત બરાબર જે આગળ આપણે જોઈ ગયા તે અહીંયા શું છે વિદ્યાર્થીઓ વાંચવા માટે તું આવ્યું માટે એટલે વાંચવા માટે શાળામાં જાય છે અથવા ભણવા માટે શાળામાં જાય છે અનુવાદ યોગ્ય રીતે બેસે ક્યારે આપણને આ બધું આવડતું હોય તો આ થઈ ગયું પહેલું બીજામાં પાર્થ દાનાય ફલમ ને શું કહે છે પાર્થ દાન દાનાય એટલે શું થાય દાન કરીને ફળ લઈ જાય છે પાર્થ દાન કરવા માટે ફળ લઈ જાય છે પ્રેક્ષક અને જે નાટક જોનારા છે તે પ્રેક્ષકો હસવા માટે હસીને નાટક જોઈ છે પ્રેક્ષક હસવા માટે નાટક જોઈ છે બધું એટલે કથે અર્થ હતો તુમ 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 હવે તમને વિચાર આવતો હશે કે એ તો ખાલી તું જ લખેલો છે આપણે નવમાં શીખાય બધું અહીંયા બધે અનુસ્વાર છે ને પણ વાંચનનો ઉચ્ચાર થાય તો પઠી તું દા તું હસી તું બરાબર તો અહીંયા આપણે હલંત મ મુખ્ય નથી બરાબર જો આપણે આમ લખીએ આ હસી તું છે એને આપણે એમ લખી ન શકાય હસી તું નાટકમ પશ્યંતિ બરાબર એવું લખાય નહીં કારણ કે આ વ્યાકરણના રીતે ખોટી છે બરાબર નાટકમ પશ્યંતિ અહીંયા પણ એમ જ છે કેમ તો અહીંયા આ ન શું છે વ્યંજન છે નાનો આવે અનુસ્વાર આવે આ પ વ્યંજન છે તેથી અનુસ્વાર પણ અહીંયા જો વ્યંજનની જગ્યાએ સ્વર હોય દાખલા તરીકે આમ હોય નાટકમ અપશ્યંતિ બરાબર અહીંયા આ અ શું છે સ્વર છે ત્યારે આપણા હાથે હલંત મ મુકાય પણ પ એ વ્યંજન હોવાથી અહીંયા આ હલંત મ ન મુકાય પણ અનુસ્વાર છે એટલે દરેકમાં જોઈએ આપણે જો અહીંયા ત પછી વ વ શું છે વ્યંજન એટલે અનુસ્વાર મુક્યો અહીંયા પણ ફ વ્યંજન છે એટલે અનુસ્વાર ન પણ વ્યંજન એટલે અનુસ્વાર જો અહીંયા વ્યંજનની જગ્યા એટલે સ્વર હોય તો આ હલંત મ મુકાય બરાબર એટલે એ દાતું ઉપર તું પણ અનુસ્વાર છે આ તું પ્રત્યે આવ્યો એટલે કયો કુદંત બને આ એટવર્થ ભૂત કુદંત
સમજાઈ ગયા હેતવર્થ ભૂત કૃદંતનો ખ્યાલ આવી ગયો બરાબર હવે આપણે આ ખ્યાલ આવ્યો અનુસ્વાર સાથે આવ્યો એ નવમામાં પણ શીખેલો હતો અત્યારે હળમાં પણ કરાવું છું સમજાઈ ગયું એટલા માટે અહીં અનુસ્વાર છે તો માત્ર અનુસ્વાર જ તેમને પણ ઉકાર તું જ છે ઉચ્ચાર તો મોનો થાય જ છે હવે બરાબર એટલે આ તું મારો હવે આપણે તું આવે તો કયો પ્રત્યે ગુજરાતી માટે હવે આવા આપણે આ સમજાઈ ગયું આગળ આપણે કેવી રીતના પૂછાય સવાલ જો બે ખબર પડી ગઈ પરિચયમાં આપ્યું હોય આ આપ્યું હોય અંડરલાઈન હશે પથનાય તો ય ક્યારે લાગે કયા કૃદંતમાં સંબંધ ભૂત કૃદંતમાં એની જગ્યાએ બીજું ઉદાહરણ આપ્યું હોય પઠિત તું વાળું અંડરલાઈન હશે આમ તો આ કૃદંત ઓળખાવું તો તું પ્રત્યે આવ્યો છે તો કયો લાગે તો હેતવર્થ ભૂત કૃદંત આવી ગયા એક માર્ક્સ કઈ છે મોઢે કરવા જેવું खाली સમજવાનું છે અને આ પ્રત્યે યાદ રાખવાના છે બીજું કશું લેવાનું નથી આમાં થઈ ગયું તો આપણે એવીનત કુમ વાળા આપણે લખેલા ઉદાહરણ છે ને તો એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ કયો પ્રત્યે છે અહીંયા કુમ બરાબર એટલે અનુસ્વાર હોય તો પણ કુમ જ ઉચ્ચાર થાય એ યાદ રાખવાનું છે તો જોઈએ ત્રણ પણ લઈને પછી લઈએ તો અહીંયા છે प्राप्तुम बराबर गंतुम पछि आगंतुम सॉरी विक्रेतुम करी आपने विक्रेतुम बराबर हरेक में तुम प्रत्यय लाग्यो छे आ थया तलवार नो बराबर हवे आपणे टपालीनो तुम करीए तो बहु ओछा जोवा मळशे आपणने મગર માટે થશે એ તો યાદ જ છે આગળ લખ્યું છે એટલા માટે ચાલો એમાં ઉદાહરણ જોવા નથી મળતા પણ એક જ જોવા મળશે એ છે દ્રષ્ટું બરાબર બીજા ખાસ જોવા મળશે ને ટપાલીમાં મોટે ભાગે તલવાનો દવાર ઉગણ આપણે વધારે જોવા મળશે અને પછી દગધું મારા જોઈએ જે ધૂમ આવે છે તે તો ધૂમ એ પણ મહદ અંશે એક જ ઉદાહરણ છે એનું જે છે દગધૂમ બરાબર મોટે ભાગે તો પ્રાપ્તું મેળવવા માટે ગંતું જવા માટે વિક્રેતું વેચવા માટે બરાબર પછી તું મારા દ્રષ્ટું તો જોવા માટે ધૂમ એવા દગધૂમ બાળવા માટે આપણને મોટે ભાગે આ જે ઉદાહરણ છે આ ટ અને ધ વાળા એ જોવા મળશે ને પ્રત્યય મોટે ભાગે તલવારમાં જે ટ આવે છે તે જ આપણને વધારામાં વધારે આપણે જોવા મળશે પાઠ્યપુસ્તકમાં સમજાઈ ગયું આટલો ખ્યાલ આવ્યો અનુસ્વાર ભલે હોય ઉચ્ચારણ તો મ થાય જ છે એટલે એવું નહીં માનવાનું કે અગર તું વાળું તો કોઈ પણ નથી એમ નથી માનવાનું બરાબર એના પછીનું જે આપણે એક કૃદંત છે તો તે છે કર્મણી ભૂત કૃદંત કર્મણી ભૂત કૃદંત જે આપણો ત્રીજો કૃદંત છે તે બરાબર સંબંધકમાં ત્રણ પ્રત્યય હેતવર્થમાં પણ ત્રણ પ્રત્યય હવે આપણે ત્રીજો જે છે તે કર્મણી ભૂત તો યાદ રાખવાનું બરાબર આ છે કર્મણી ભૂત કૃદંત પછી એક વાર જોઈએ સંબંધકમાં કેટલા પ્રત્યય લાગે ત્રણ કયા કયા ત્વા ય અને ત્ય ગુજરાતી પ્રત્યય કયું કયું એનું ને બરાબર એક આવી ગયું ખાલી આટલું જ યાદ રાખવાનું એક માર્ક્સ આવી ગયો હેટવર્થમાં તું તું અને ધૂમ ગુજરાતી પ્રત્યય કયો છે માટે આ પણ એક ગુણ થઈ ગયો બરાબર હવે આપણે શીખવાના છે કર્મણી ભૂત કૃદંત જેમાં પ્રત્યય લાગે તહ તા અને ત બરાબર ખાલી તમારે ત યાદ રાખવાનું હવે જો તો આ આ ક્યારે દર્શાવાય આ ક્યારે થાય કર્મણી ભૂત કૃદંત ક્રિયાપદ તો ભૂતકાળની ક્રિયા દર્શાવવામાં આવે એમાં કોઈ પ્રત્યય નહીં લાગે પણ ભૂતકાળની ક્રિયા
दर्शावा माटे थई गयो बराबर अहीं तह छे तो तह एटले वपराय आ छे पुल्लिंग स्त्रीलिंग અને નપુંસકલિંગ બરાબર આટલા યાદ રાખવાનું તહ જે છે બરાબર એ તહ ક્યારે વપરાય તો જે પુલ્લિંગમાં આવે ત્યારે આપણે વાપરીએ તહ સ્ત્રી હોય તો વાપરીએ તા બરાબર તા અને નપુંસકલિંગમાં હોય તો ત બરાબર એટલે આપણે ખાલી શું યાદ રાખવાનું ખાલી આપણે ત યાદ રાખવાનો છે બરાબર તો હું માત્રમાં આપણે ખાલી એના જે શબ્દો છે તે જ આપણે જોઈએ ઉદાહરણ જોવાના નથી પણ ખ્યાલ આવી ગયો તમને આગળના બેમાં જોઈએ એ પ્રમાણે બરાબર તો ચાલો પહેલું છે આપણે પુલ્લિંગમાં લઈ આગળ આ પ્રત્યય થયા આ પ્રત્યય થયા ને તો તા અને ત મને શું કહેવાય આ પ્રત્યય યાદ રાખવાના આપણે બરાબર આ પ્રત્યય ખાલી યાદ રાખવાના છે હવે હું તમને ક્રિયાપદ કહું છું તો અહીંયા આવશે પુલ્લિંગ છે કૃતમ બરાબર કર્યું હતું બરાબર સ્ત્રીલિંગમાં હોય તો કૃતા અને નપુંસકલિંગમાં હોય તો કૃતમ બરાબર આ થઈ ગયું મૂળ ધાતુ કયું છે એમાં ધાતુ પદ છે પૂર્વ તમારે તમને યાદ રાખવા માટે છે તમારે ખાલી આ જ યાદ રાખવાનું વાક્યમાં જો આ શબ્દ આવ્યો હોય તો કયો તમારે વપરાય કર્મણીભૂત કૃતમ બરાબર પછી છે ભૂતમ સ્ત્રીલિંગમાં હોય તો ભૂ તા નપુંસકલિંગ હોય તો ભૂ તમ સમજાઈ ગયું થયું હતું થઈ ગયું અને થઈ ગયું બધું એ જ થવાનું છે ભૂતકાળમાં ચાલો પછી છે પી ત હ એટલે કોઈ પણ પીણું જે પીવા લાયક પદાર્થ છે તે પીધું હોય બરાબર સ્ત્રીલિંગ હોય તો પિતા અચ્છા આમ પિતા કરશો તો એ થઈ જાય આપણે જનમ બરાબર આપણા પિતા જે છે એટલે દીર્ઘઈ નો એટલો ફેર છે યાદ રાખવાનું અને અહીંયા થશે પી ત મ યાદ રહેશે ચાલો એવી રીતના અહીંયા ખાધું હતું તો ખાધી ત હ બરાબર અહીંયા હોય તો સ્ત્રીલિંગમાં વપરાય હોય તો ખાધી તા નપુંસકલિંગ હોય તો ખાધી તમ થઈ ગયું બરાબર પછી ગત ગયો હતો ગતા ગઈ હતી અને ગતમ ગયું હતું બરાબર એ રીતના હસી ત બરાબર હસી તા અને હસી તમ બરાબર આટલા ઉદાહરણ તો આપણને બહુ થઈ ગયા ખબર પડી ગયા વાંચવામાં સમજાઈ ગયું આટલા આટલા તો આપણને ખ્યાલ આવી જાય છે ચાલો હવે એક વાર આપણે જોઈએ કેમ યાદ રાખવાનું તે અને તહ તહ છે બધા આ બધા પુલ્લિંગના રૂપો છે ખરે ત યાદ રાખવાનું બધામાં તા આપ્યા છે એને કહેવાય સ્ત્રીલિંગ બધામાં તમ છે આ થયું નપુંસકલિંગ બરાબર ટૂંકમાં શું યાદ રાખવાનું કર્મણી ભૂતકૃત ને ભૂતકાળની ક્રિયા દર્શાવવા માટે થાય છે રામ વનમાં ગયા રામઃ વનમ ગતઃ બરાબર રામ વનમાં ગયા ગતા ના લખાય તો સ્ત્રીલિંગ થઈ જાય બરાબર સીતા હસીતા તો સીતા માતા હસ્યા હતા બરાબર એ રીતના ચાલો આ થઈ ગયું આ ખ્યાલ આવ્યો આમાં બધામાં તમ તા અને ત પુલ્લિંગ સ્ત્રીલિંગ નપુંસક ત યાદ રાખવાનું કર્મણી ભૂત કૃત કર્મણી અલગ છે અને કર્તરી પણ અલગ છે બરાબર
એટલે આપણે આ ત્રણ ઉદાહરણ આજે આપણે શીખ્યા છે બરાબર ને તો ત્રણે ત્રણના પ્રત્યે આપણે યાદ રાખવાના છે સબંતકમાં વાયત્ય ગુજરાતી પ્રત્યે ને હેતવર્તમાં તું તું અને ધું ગુજરાતી પ્રત્યે માટે અને કર્મણી તહ તા અને તમ ગુજરાતી પ્રત્યે આવે નહીં પણ ભૂતકાળની ક્રિયા દર્શાવવા માટે બરાબર રા ત્રણ એક ઉદાહરણ આપણે શીખ્યા છે કશું લેવાનું નથી માત્ર પ્રત્યય લખવાનો છે બરાબર તો બાકીના જે ટોપિક આપણે ભણવાના છે હજુ ઉદાહરણ બાકી છે તે આપણે આવતા ટોપિકમાં જોઈશું ઓકે થેન્ક યુ